એન્ડ વેલકમ ટુ માય ચેનલ ફ્રેન્ડ્સ. આજના વિડીયોમાં આપણે એવું પેઇન્ટિંગ જોવાના છીએ જેનો ઉપયોગ કરી તમે તમારા કોઈ પણ કપડાને ડિઝાઇનર લુક આપી શકો છો. ફ્રેન્ડ્સ, આ વિડીયો જોયા પછી તમને પેઇન્ટિંગ નથી ફાવતું છતાં પણ તમે તમારા કપડા ઉપર સરસ રીતે પેઇન્ટિંગ બનાવી શકશો. ફ્રેન્ડ્સ, આ ચેનલ પર તમને દરેક વિડીયોમાં ફેશન ડિઝાઇનને લગતું નવું કંઈક શીખવા અને જાણવા મળશે. માટે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, જેથી તમે પણ તમારા કપડાને ડિઝાઇનર લુક આપી શકો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પેઇન્ટિંગ કેવી રીતે કરવું કાપડ પર તે જોવાના છીએ. તો તેમાં આપણે આ ઝાડના જે પત્તા હોય તેનો ઉપયોગ કરી અને કાપડ પર પેઇન્ટિંગ કરીશું. તેના માટે તમારે સૌપ્રથમ આટલી વસ્તુની જરૂર પડશે. આ મેં અલગ અલગ ઝાડના પત્તા લીધેલા છે, અલગ અલગ ફેબ્રિક કલર લીધેલા છે અને આ બ્રશ લીધેલા છે. આ જે કલર લીધા છે તે એક્રેલિક કલર કહેવાય છે. આમાં આપણે વોટર કલરનો ઉપયોગ નથી કરવાનો, એક્રેલિક કલરનો ઉપયોગ કરવાનો છે, જે સ્પેશિયલ ફેબ્રિક ઉપર પેઇન્ટિંગ કરવામાં ઉપયોગ થાય છે. આ કલર તમને બુક સ્ટોલ અથવા તો જ્યાં સિલાઈનું મટીરિયલ મળતું હોય ત્યાં આસાનીથી મળી જાય છે. હવે ફ્રેન્ડ્સ, તમારે જ્યારે ઝાડના પત્તાથી પેઇન્ટિંગ કરવું હોય ત્યારે પાન ચોઈસ કરતી વખતે ધ્યાન રાખવાનું. આવી રીતે થોડુંક જાડું પાન લેશો તો પેઇન્ટિંગ પણ વ્યવસ્થિત બનશે અને ડિઝાઇન પણ સારી બનશે. આવા પતલા પાન લેશો તો તેની ડિઝાઇન પણ સારી નથી બનતી અને કલર લગાવતી વખતે તે તૂટી પણ જાય છે. અમે અલગ અલગ સાઈઝના અલગ અલગ ઝાડના પાન લીધેલા છે. આપણે જ્યારે પેઇન્ટિંગ કરીશું, આ પાનનો ઉપયોગ કરીને પેઇન્ટિંગ કરીશું ત્યારે દરેક પ્રિન્ટમાં અલગ અલગ ડિઝાઇન બને છે. તે જ આ લીવ્સ પેઇન્ટિંગની ખાસિયત છે અને તેથી તે નેચરલ લાગે છે. આ લીવ્સ પેઇન્ટિંગનો ઉપયોગ કરી તમે કેવા કપડાં ડિઝાઇન કરી શકો તે આપણે આગળ જોઈશું. પહેલા પેઇન્ટિંગ કેવી રીતે કરવું તે જોઈ લઈએ. હવે પેઇન્ટિંગ કરવા માટે મેં આ કોટન સિલ્ક ફેબ્રિક લીધેલું છે. તમે કોઈ પણ કાપડ ઉપર પેઇન્ટિંગ કરી શકો છો, પણ કોટન ઉપર તે વધારે સારું બને છે. હવે જે આ ફેબ્રિક કલર છે તેને તમારે થોડોક પતલો કરવો હોય તો તેમાં યુઝ કરવાનું લિક્વિડ આવે છે. આ લિક્વિડને કલરની ક્વોન્ટિટી પ્રમાણે નાખી અને કલરને થોડોક પતલો કરી શકાય છે. તેને મીડિયમ કહેવાય છે. હવે આપણે જે કલર છે તેને આપણે પહેલા પાન ઉપર લગાવીશું. તેના માટે આવી રીતે જે મોટું બ્રશ આવે તેનો ઉપયોગ કરવાનો. આ કલરને તમે જે કલરની ડીશ આવે છે તેમાં પણ કાઢીને ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે આમ જ કર્યો છે. આવી રીતે પૂરા પાન ઉપર આવી રીતે કલર લગાવી લેવાનો. હવે પૂરા પાન ઉપર આવી રીતે વ્યવસ્થિત કલર લગાવી લીધા પછી આપણે આને કાપડ ઉપર પ્રિન્ટ કરીશું. આ પાનને આવી રીતે કાપડ ઉપર વ્યવસ્થિત ગોઠવી અને બીજા પેજનો ઉપયોગ કરી આવી રીતે એને પ્રેસ કરવાનું છે. અહીંયા પ્રેસ કરીશું. આવી રીતે વ્યવસ્થિત પ્રેસ કરી હવે આ પાનને આવી રીતે લઈ લેવાનું છે. આવી રીતે ડિઝાઇન બનશે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ ડિઝાઇન બનીને રેડી થઈ છે. તમે આ જ પાનનો ફરી વખત ઉપયોગ કરી શકો છો, પણ આપણે અત્યારે આમ બીજો શેપ આપવાનો છે એટલે બીજા પાનનો ઉપયોગ કરીશું. હવે આ જે પત્તું છે તેમાં આપણે આવી રીતે ડબલ કલર મિક્સ કરીને બનાવીશું. આવી રીતે અલગ અલગ શેડ આપીશું. આટલું થઈ ગયા પછી હવે બીજો કલર આવી રીતે અહીંયાથી બીજો શેડ આપીશું. પૂરું પાન કવર થઈ જાય એવી રીતે કલર લગાવી લેવાનો. આવી રીતે પૂરું પાન કવર થઈ જવું પડે. આવી રીતે પૂરામાં આ સાઈડ પણ લગાવી લેશું. અહીંયા આવી રીતે પૂરામાં કલર કરી લીધા પછી અહીંયા આને સેન્ટરમાં આવી રીતે ગોઠવી અને ઉપરથી પ્રેસ કરી લેવાનું. પૂરું પાન વ્યવસ્થિત રીતે બોર્ડર વ્યવસ્થિત આવે એ રીતે પ્રેસ કરી લેવાનું. જ્યારે આ પ્રેસ કરો ત્યારે બીજું પેપર આવી રીતે ઉપર રાખી અને પછી પ્રેસ કરવાનું, જેથી આપણે હાથ કલરવાળા થાય તો જે તમે કાપડ ઉપર કલર કરતા હો તે પણ ખરાબ થાય. એટલા માટે આવી રીતે પ્રેસ કરવાનું. પૂરા પાનને વ્યવસ્થિત આવી રીતે પ્રેસ કરી લેવાનું. હવે આ પેપર હટાવી અને આને આપણે આવી રીતે લઈ લેશું. તમે જોઈ શકો છો આ કેટલી સરસ ડિઝાઇન બની છે. હવે આ જ ઝાડનું આ બીજું નાનું પાન છે તેની આપણે અહીંયા નીચે ડિઝાઇન બનાવીશું. આને પણ આવી રીતે ઊંધું રાખી બધા પાનમાં કલર ઊંધી સાઈડ કરવાનો, જ્યાં વધારે પ્રિન્ટ સારી બને છે. હવે આ નાના પાનને પણ આવી રીતે અહીંયા ડબલ કલર કરી લીધો છે, તેને આપણે અહીંયા ગોઠવીશું. આવી રીતે નીચે ગોઠવીશું.
તેને પણ પ્રેસ કરી લઈશું. જોઈ શકો છો કેટલી અલગ અલગ દરેક પાનમાંથી અલગ અલગ ડિઝાઇન બની છે. આ જ રીતે તમે કોઈ પણ ઝાડના પાનનો ઉપયોગ કરી અને ડિઝાઇન બનાવી શકો છો. મારી પાસે અત્યારે એટલા કલર અવેલેબલ હતા એટલે મેં આટલા કલર લીધા. તમે આ ડબલ કલરની જગ્યાએ મલ્ટી કલરનો ઉપયોગ કરી અને પણ ડિઝાઇન બનાવી શકો છો. હવે આવી રીતે પ્રિન્ટ ગમે તે કપડા પર કરી લીધા પછી તેને વ્યવસ્થિત સુકાવા દેવાનું. સુકાઈ ગયા પછી આ કલર વોશ કરવાથી જતા નથી. વ્યવસ્થિત સુકાઈ જાય પછી તમે તેને ગમે એ રીતે યુઝ કરી શકો છો. મેં આ લીવ્સ પેઇન્ટિંગ ચણિયા ચોળી અને જેન્ટ્સના કુર્તા પર કરેલું છે, જે આપણે આગળ જોઈશું. પણ તમે બેગ ઉપર, કુશન કવર ઉપર, પડદા ઉપર કે કોઈ પણ ડેકોરેશનની ચીજ ઉપર કરી અને આનો ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ મેં કળીવાળો ચણિયો બનાવેલો છે અને પીપળાના મોટા પાનનો ઉપયોગ કરી અને દરેક કળીમાં નીચે પેનલમાં દરેક કળીમાં એક પાન લઈ અને પ્રિન્ટ કરેલું છે.
તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો દરેક પાનની ડિઝાઇન એકબીજાથી બિલકુલ અલગ છે અને તે જ નેચરલ લાગે છે. સેન્ટરમાં આવી રીતે સિલ્વર કલરથી મેં લાઈન કરેલી છે અને બધા પાનની ડિઝાઇન એકબીજાથી સાવ અલગ જ બને છે. હવે આ ચણિયા ચોળીનું બ્લાઉઝ મેં ફૂલ સ્લીવનું બનાવેલું છે અને બ્લાઉઝમાં એક સાઈડ દુપટ્ટો આવે છે એટલે એક સાઈડની જે સ્લીવ ખુલ્લી રહે તેમાં મેં પીવળાના નાના પાન લઈ અને આવી રીતે ડિઝાઇન કરેલી છે. પૂરી સ્લીવમાં ડિઝાઇન કરેલી છે. આવી રીતે આખી સ્લીવ નીચે સુધી આવી રીતે ડિઝાઇન પીપળાના પાનથી પેન્ટિંગ કર્યું છે. જે રીતે ચણિયા ચોળીમાં લીવ્સ પેન્ટિંગ કર્યું છે એ જ રીતે મેં આ જેન્ટ્સનો કુર્તો છે તેમાં પ્લેકેટ્સ પટ્ટી, આ પ્લેકેટ્સ પટ્ટીની એક સાઈડ આવી રીતે શોલ્ડરથી નીચે આવી રીતે લીવ્સ પેન્ટિંગ કરેલું છે. ફ્રેન્ડ્સ તમે આ પેન્ટિંગને સાઈડના પોકેટ પર, બોટમમાં, પેનલમાં, બેક સાઈડમાં કે કોઈ પણ જગ્યાએ તમારા આઈડિયા પ્રમાણે, તમારી ચોઈસ પ્રમાણે ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ તમને આ લીવ્સ પેન્ટિંગનો આઈડિયા કેવો લાગ્યો અને તમને આગળ કેવા પ્રકારના પેન્ટિંગના વિડીયો જોવા છે અને કેવા તમને પસંદ છે તે મને કમેન્ટ કરો, જેથી કરીને હું આગળ નવા પેન્ટિંગના વિડીયો બતાવી શકું અને આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું. થેન્ક યુ.